આ વિડીયોમાં આપણે પાયથનમાં અવેલેબલ ઇનપુટ માટેનું જે ફંક્શન છે એના વિશે સ્ટડી કરીશું. આ જે ફંક્શન છે એનું નામ પણ ઇનપુટ જ છે અને એના દ્વારા કોઈ પણ સ્ટ્રિંગ પ્રકારનો ઇનપુટ યુઝર પાસેથી આપણે લઈ શકીએ છીએ અને એ ઇનપુટ કયા પ્રકારનું યુઝરે આપવાનું છે એના માટે એને આપણે પ્રોમ્પ્ટ પણ આપી શકીએ છીએ, નિર્દેશ આપી શકીએ છીએ કે આ ઇનપુટ તમે આપો. એક એક્ઝામ્પલ લઈને જોઈએ. કમાન્ડ લાઈન રન કરીશું અને અહીંયા પાયથન લખીશું જેથી પાયથન ઇન્ટરપ્રિટર ઓપન થશે અને અહીંયા પહેલું એક્ઝામ્પલ જે આપેલું છે આપણે એ રન કરીશું. my_str is equal to input give your name અને બ્રેકેટ પૂરો કરીએ. હવે આવું લખવાથી શું થશે તો કે યુઝરને આ મેસેજ કે પ્રોમ્પ્ટ ડિસ્પ્લે થશે અને યુઝરને ખબર પડશે કે મારે મારું નામ એન્ટર કરવાનું છે. એ પોતાનું નામ એન્ટર કરશે ટાઈપ કરીને અને પછી એન્ટર કી પ્રેસ કરશે એટલે એ નામ ઇનપુટ ફંક્શન દ્વારા રિસીવ કરવામાં આવશે અને my_str વેરિયેબલને આપવામાં આવશે. લેટર ઓન પ્રોગ્રામમાં my_str નો ઉપયોગ વારંવાર આપણે કરી શકીએ છીએ અને એના પરથી જે પણ કંઈ કાર્ય કરવાનું હોય એ આપણે કરી શકીએ છીએ. તો અત્યારે આપણે my_str વેરિયેબલમાં આપણું એન્ટર કરેલું નામ સેવ થાય છે કે નહીં તે ચેક કરીશું અને એનો ડેટા ટાઈપ પણ જોઈશું કે સ્ટ્રિંગ પ્રકારનો ડેટા ટાઈપ છે કે નહીં. તો અહીંયા આ ફંક્શનને આપણે એન્ટર પ્રેસ કરીને રન કરીશું એટલે આપણને અહીંયા પ્રોમ્પ્ટ મળે છે કે જે આપણે આપેલો એને give your name. ઓકે, પછી આ રીતે કોલન અને સ્પેસ કરીએ તો થોડું વ્યવસ્થિત લાગે. હવે અહીંયા હું મારું નામ એન્ટર કરીશ, ઓકે, અને એન્ટર પ્રેસ કરીશ એટલે ફરીથી મને આ રીતની સાઇન બતાવશે કે કોઈ નવો કમાન્ડ એન્ટર કરવો હોય તો કરી શકીએ. આનો મતલબ સક્સેસફુલી કમાન્ડ રન થઈ ગયો છે. ઓકે, તો એનાથી my_str માં જે ઇનપુટ મેં આપેલ કે પ્રોમ્પ્ટ મળ્યા પછી જે ઇનપુટ મેં આપેલ નામનું એ my_str માં હોવું જોઈએ. તો my_str એસ કેપિટલ એને ક્વેરી કરીએ તો આપણને રાજદીપ નામ મળે છે જે સિંગલ ઇન્વર્ટેડ કોમામાં અહીંયા આપણને દેખાય છે. એનો મતલબ એ એક સ્ટ્રિંગ તરીકે સેવ થયેલું છે. એનો ડેટા ટાઈપ પણ ચેક કરી શકીએ, ટાઈપ my_str લખીને અને એનો ક્લાસ અહીંયા દેખાય છે આપણને, ઇટ ઇઝ str, ધેટ મીન્સ અ સ્ટ્રિંગ. હવે ન્યુમેરિક ઇનપુટ લેવાની વાત છે તો સેકન્ડ એક્ઝામ્પલ એના માટે આપણે જોઈએ. my_no is equal to int input. ઓકે, int ની બદલે ખાલી ઇનપુટ પહેલા લખીએ. ઇનપુટ give your age. ઓકે, give your age. તો આને એન્ટર પ્રેસ કરીએ એટલે આ રીતનો મેસેજ આવશે, give your age. તમે કંઈ પણ એન્ટર કરી શકો છો અહીંયા 1 2 3. તો એ 1 2 3 જે છે એ my_no વેરિયેબલમાં સેવ થશે. હવે ક્વેરી કરો એને my_no તો અહીંયા 1 2 3 બતાવે છે પણ એ એક સ્ટ્રિંગ છે, સિંગલ ઇન્વર્ટેડ કોમા અહીંયા દેખાય છે. એના લીધે આ વેરિયેબલ પર કોઈ એડિશન સબટ્રેક્શનના ઓપરેશન તમે કરી શકશો નહીં. બરાબર છે, અહીંયા +1 લખીશ then it will give an error because it is a string. ઓકે, તો આપણે એને ઇન્ટીજર તરીકે સેવ કરવો હોય નંબરને તો આ જે ઇનપુટ છે ફંક્શન છે એ જે આપણને આઉટપુટ આપે છે એને આપણે ઇન્ટીજરમાં કાસ્ટ કરવું પડે. આની પહેલાના વિડીયોમાં આપણે ટાઈપ કાસ્ટિંગ ઇન પાયથન જોયેલું હતું અને સ્ટ્રિંગને ઇન્ટીજરમાં કન્વર્ટ કરવા માટે જે ફંક્શન હતું એનું નામ int હતું. ઓકે, તો intના બ્રેકેટમાં આખું ફંક્શન આપણે ઇનપુટ ફંક્શન લખીશું જેથી એનું
આઉટપુટ જે છે, જે સ્ટ્રિંગ છે, એનું કન્વર્ઝન આઈએનટીમાં એટલે કે એક નંબરમાં થઈ જશે અને પછી INO વેરિયેબલમાં સેવ થશે. ઓકે, એટલે કે સ્ટ્રિંગનું કન્વર્ઝન ઇન્ટીજરમાં થશે અને પછી myNO માં સેવ થશે. તો હવે એ વાક્ય લખીએ કે જે કન્વર્ઝન પણ કરી આપશે. INT input give your age. ઓકે, હવે અહીંયા બીજો એક બ્રેકેટ આવશે. પહેલો બ્રેકેટ છે એ આ ઇનપુટ ફંક્શનનો છે. સેકન્ડ બ્રેકેટ છે એ INT ફંક્શનનું છે. ઓકે, તો બધા બ્રેકેટ પ્રોપરલી ક્લોઝ કર્યા પછી હવે આપણે એન્ટર પ્રેસ કરીશું. ગીવ યોર એજ. સેમ ઇનપુટ આપણે આપીએ છીએ જેથી કન્ફર્મ કરી શકાય કે વર્ક કરે છે કે નહીં. પહેલા નહોતું કરતું, હવે વર્ક કરવું જોઈએ. 1 2 3 આપણે આપ્યા, એરર નથી આવતી, ધેટ મીન્સ ઇટ હેઝ એક્ઝિક્યુટેડ પરફેક્ટલી. હવે ઇન્ટીજરમાં કન્વર્ટ થઈને myNO માં જો સેવ થયું હોય તો આ વખતે વિધાઉટ ઇન્વર્ટેડ કોમા એ વેલ્યુ ડિસ્પ્લે થવી જોઈએ. તો myNO ની વેલ્યુ આપણે ક્વેરી કરીએ તો અહીંયા આપણને 1 2 3 દેખાય છે. પહેલા ઇન્વર્ટેડ કોમામાં 1 2 3 હતા. ઓકે, તો હવે આ એક નંબર છે કે જેના પર તમે પ્લસ માઇનસ જેવા મેથેમેટિકલ ઓપરેશન્સ કરી શકો છો. તો આપણે ચેક કરીએ, myNO પ્લસ 1 ઇટ gives us 124. ઓકે, તો આ રીતે આપણે કન્વર્ઝનના માધ્યમથી, ટાઈપ કાસ્ટિંગના માધ્યમથી ઇનપુટ ફંક્શન જે છે એનો ન્યુમેરિક ઇનપુટ મેળવવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. હવે લાસ્ટ યુઝેજ છે ધેટ ઇઝ વિથ ઇવેલ ફંક્શન. તો એ આખું એક્સપ્રેશન આપણે રિસીવ કરવું હોય તો પણ કરી શકીએ, એના માટેનું ફંક્શન છે. ઓકે, તો અહીંયા આપણે લખશું myNO ઇઝ ઇક્વલ ટુ eval input give an expression અને સેકન્ડ બ્રેકેટ ક્લોઝ. તો હવે અહીંયા આપણે એવું લખીએ 10 પ્લસ 20 ઇન્ટુ 5. ઓકે, તો આ જે છે ધેટ ઇઝ અ કમ્પ્લીટ એક્સપ્રેશન. ઓકે, તો એનું ઇવેલ્યુએશન થશે. ઓકે, આ એક સ્ટ્રિંગ તરીકે પહેલા રિસીવ થશે, પછી સ્ટ્રિંગ ઇવેલ ફંક્શનને આપવામાં આવશે. એની અંદર નંબર ઇન્ડિવિડ્યુઅલ છે રેકોગ્નાઇઝ થશે, ઓપરેટર રેકોગ્નાઇઝ થશે, એનું ઇવેલ્યુએશન થશે, એનું જે રિઝલ્ટ આવશે એ રિઝલ્ટ myNO માં સેવ કરવામાં આવશે. ઓકે, તો આને એન્ટર કરીએ તો પરફેક્ટલી એક્ઝિક્યુટ થાય છે અને myNO ને હું ક્વેરી કરીશ તો રિઝલ્ટ મને મળે છે 110. કઈ રીતે 110 આવે છે? સૌથી પહેલા મલ્ટિપ્લિકેશન થશે બીકોઝ ઓફ ઓપરેટર પ્રેસિડન્સ. પ્લસ કરતા પહેલા મલ્ટિપ્લિકેશન થશે. તો 20 ઇન્ટુ 5 ઇટ વિલ બી 100. એમાં 10 એડ થશે તો 100 પ્લસ 10 દેટ વિલ બી 110. તો આ રિઝલ્ટ બરાબર આવે છે, ધેટ વી કેન કન્ફર્મ. ઓકે, તો ઇવેલ ફંક્શન થી આખા એક્સપ્રેશન આપણે રિસીવ કરી શકીએ છીએ યુઝર પાસેથી. જ્યારે એવી કોઈ એપ્લિકેશન આવે ત્યારે આપણને આ વસ્તુ પણ કામમાં આવી શકે છે. તો અહીંયા આપણે ઇનપુટ ફંક્શન જોયું. સપોઝ કે સી લેંગ્વેજ સાથે કમ્પેર કરીએ તો સી લેંગ્વેજમાં પ્રોમ્પ્ટ આપવા માટે પહેલા આપણે એક પ્રિન્ટએફ ફંક્શન યુઝ કરતા, પછી યુઝર પાસેથી ઇનપુટ રિસીવ કરવા માટે આપણે સ્કેનએફ ફંક્શન યુઝ કરતા. એમાં પણ એક ફોર્મેટિંગ કરવું પડતું. તો એ બધા સ્ટેપ અહીંયા સિંગલ લાઇનમાં થઈ જાય છે અને ખૂબ જ ઇઝીલી થાય છે અને સમજવા પણ ઇઝી પડે છે. તો ધીસ ઇઝ અ પ્લસ પોઈન્ટ ઓફ પાયથન પ્રોગ્રામિંગ લેંગ્વેજ.